ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ચાલો આજે આપણે પ્રકરણ 8 કૃષિ ક્ષેત્ર ધોરણ 12 ની અંદર અર્થશાસ્ત્રમાં આપણે જે કૃષિ ક્ષેત્રનો પ્રકરણ શરૂઆત કરેલી છે એની આપણે આજે ચર્ચા કરીએ. તો એનો મુદ્દો આપણે છેલ્લા ક્લાસમાં જોયું હતું કે ભાઈ ખેત ધિરાણના કારણો, નીચી ઉત્પાદકતાના અને એને સુધારા પગલાઓ, ઊંચી ખેત ઉત્પાદકતા લાવવા માટે અથવા તો નીચી ખેત ઉત્પાદકતા જે ઘટાડવા માટેના સુધારાના પગલાઓની અંદર આપણે સંસ્થાકીય પરિબળ જોયું હતું. ત્યાર પછી આપણે ટેકનોલોજીકલ સુધારાઓ, બીજો મુદ્દો આવ્યો હતો આપણે ટેકનોલોજીકલ સુધારાઓ. ટેકનોલોજીકલ સુધારાઓની અંદર આપણે ક્રમશઃ એક પછી એક જોતા જઈએ. મેં તમને કાલે કહ્યું હતું કે જેમ આપણે એના કારણો હતા ને એ જ એના ઉપાયો બને છે ને. તો ટેકનોલોજીકલ સુધારાઓની અંદર પહેલું છે સુધારેલા બિયારણો. હવે ખેતી ક્ષેત્રની અંદર મેં આપણે જ્યારે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એક વસ્તુની ખાસ ચર્ચા કરતા હોઈએ કે ભાઈ ખેતી ક્ષેત્રની અંદર સુધારેલા બિયારણો છે એ ખૂબ જરૂરી છે. આપણે જ્યારે આ કોઈ પણ બાબતો ટેકનોલોજીકલ બાબતો નહોતી ત્યારે પ્રાચીન સમયની ખેતીની વાત કરીએ ને તો ખેડૂત છે એ પોતે જ જ્યારે ઉત્પાદન કરતા ત્યારે એ જ બિયારણનું સંગ્રહ છે એ વર્ષ માટે એવી પદ્ધતિથી કરી રાખતા કે બિયારણ બગડે નહીં અને પછી એ જ બિયારણનો ઉપયોગ છે એ વાવણી માટે કરતા. આનાથી શું થતું હતું કે ભાઈ જેટલું જોઈએ એટલી ઉપજ મેળવી શકતા નહોતું, વધારાની કોઈ ઉપજ નહોતી મળતી. કારણ કે એ બિયારણ છે એની પર કોઈ પ્રોસેસ કરેલી નથી, એ આમને જ આપણે જે ઉત્પાદન કર્યું છે એનો સંગ્રહ કરીએ છીએ ને એની જ વાવણી કરીએ છીએ. તો આપણે એમાંથી વધારાનું કોઈ ઉત્પાદન લાવી શકતા નહીં. પરંતુ અત્યારે આપણે ટેકનોલોજીની મદદથી એવા બિયારણોનો આપણે ઉપયોગ કરીએ છીએ, એવી વસ્તુ બિયારણો આપણે ઉત્પાદિત કરીએ છીએ કે જે વધુ પાક લાવી શકે. હાઇબ્રિડ બિયારણો જેને કહીએ ને, બરાબર, કે તમે એની ઉપર પ્રયોગો કરીને એક પ્રકારની ખાસ આપણે કહીએ ને કે ભાઈ નસલ બનાવેલી હોય બિયારણોની, પણ એક જાત ઊભી કરવામાં આવે છે કે જેથી જે આપણને નોર્મલ વસ્તુ મળતી ને એને કરતાં ડિફરન્ટ મળે છે, ખૂબ મોટા જથ્થામાં મળે છે. એવી કેટલી બધી આપણે અનાજની જાતો ઊભી કરેલી છે, શાકભાજીની અંદર, ફ્રૂટની અંદર, આ બધી વસ્તુ આપણે બિયારણો ઊભા કરી અને આપણે મબલક ખેતી કરી શકીએ છીએ જે તે વસ્તુની. તો ટેકનોલોજીકલ સુધારાની અંદર આપણે પહેલું જોયું સુધારેલા બિયારણો. બીજ ક્રાંતિ થઈ ને, કૃષિ ક્રાંતિ છે એ કોને આધારે છે? તો કે બીજ ક્રાંતિના આધારે. બિયારણોની અંદર આપણે એટલી બધી નવી નવી સુધારેલી જાતો લાવ્યા કે જેનાથી ખેડૂત છે એ ઓછી મહેનતે વધુ ઉત્પાદન મેળવી શકે છે. એવા પ્રકારના બિયારણો કે જેને પાણીની જરૂરિયાત ઓછી રહે છે, ખાતરોની જરૂરિયાત ઓછી રહે છે, જે બિયારણ આપણે આપણું ઓરિજિનલ વાપરતા એની કરતાં અડધા જથ્થામાં વાપરીએ છતાં પણ આપણે પાક છે એ બે ગણો લઈ શકીએ છીએ, આ રીતે ઘણા સુધારાઓ. ત્યાર પછી બીજું છે રાસાયણિક ખાતરનો વપરાશ. બિયારણો આપણે સુધારેલા ઉપયોગ કરીએ છીએ, સાથે સાથે રાસાયણિક ખાતરો. આપણે પહેલા આપણું જે દેશી છાણિયું ખાતર હતો એ તો બેસ્ટ છે જ, પરંતુ સાથે સાથે અમુક અત્યારે જેમ જેમ સમય બદલાતો ગયો એમ એમ બિયારણો બદલાયા, તો સામે ખાતરોને પણ આપણે બદલાવ જરૂરી હતો. અને એવા કેટલાક ખાતરો છે નુકસાનકારક નથી અને જે જીવજંતુથી પાકનું રક્ષણ કરે છે, એ ઉપરાંત એ તો આપણે દવાનો છંટકાવ કરવાની જરૂર ઓછી પડે છે. ઉપરાંત એવા પ્રકારના ખાતરો કે જે સરસ ગુણવત્તાસભર પાકની સાથે સાથે વધુ પાક પણ આપે છે, તો આવા ખાતરોનો ઉપયોગ. ત્યાર પછી છે સિંચાઈની સગવડમાં વધારો, જે આપણો મુખ્ય પ્રશ્ન છે. કારણ કે આપણે જોયું હતું કે ભાઈ ભારતના ખેડૂતો પ્રારબ્ધવાદી છે, એવું માનીને બેસી રહી છે કે ભાઈ વરસાદ થશે પાક લેશો, પરંતુ ખરેખર એવું હોતું નથી. અત્યારે સિંચાઈની એટલી બધી સગવડો અને વિવિધ પ્રકારની સિંચાઈની સગવડો ઉપલબ્ધ છે કે તમારી પાસે પાણીનો સંગ્રહ થોડો હશે તો પણ આપણે સરસ મજાના પાક લઈ શકશું. કારણ કે બિનજરૂરી આપણો પાણીનો બગાડ થવાનો નથી. ફોર એક્ઝામ્પલ આપણે ટપક સિંચાઈ પદ્ધતિ લઈએ તો ટપક સિંચાઈ પદ્ધતિની અંદર દરેક છોડને જેટલી જરૂરિયાત છે એટલું જ પાણી લે છે અને એટલા પ્રમાણમાં જ જાય છે. જે આપણે સાદી ભાષામાં કહીએ કે ધોરિયા છે એને પાણી વહી જાય, આમ આમથી આમ ને આમથી આમને વધારાનું પાણી છે એ આપણું જે વેસ્ટ થતું બગાડ થતું આ પાણીનો બચાવ કરી શકીએ છીએ.
આવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે માત્ર સિઝનલ એટલે કે ચોમાસું નહીં પરંતુ ઉનાળો અને શિયાળો પાક પણ સારી રીતે લઈ શકીએ છીએ. તો એ કોને આભારી છે? તો કે ટેકનોલોજીકલ બાબતોને આભારી છે. ત્યાર પછી છે યંત્રોનો ઉપયોગ. વિવિધ પ્રકારના યંત્રો અમે તમને વાત કરી હતી એ રીતે કે ભાઈ એટલા આધુનિક યંત્રો આવી ગયા છે કે ઓછી મહેનતથી ઓછા શ્રમથી ઓછી વ્યક્તિઓથી તમે અને ઓછો બગાડ, આ બે મેઇન વસ્તુ છે. આપણે જૂની પદ્ધતિ પ્રમાણે જઈએ તો પહેલા જૂની પદ્ધતિમાં એક માની લો કે મગફળીનું ઉત્પાદન છે, તો મગફળીને આપણે ઘર સુધી લાવવા માટે જ્યારે યંત્રોનો ઉપયોગ નહોતો ત્યારે કેટલી પ્રક્રિયામાંથી પસાર થવું પડતું હતું. એને માંડવીના આપણે કહીએ છીએ કે છોડ સાથેના ઢગલા, પછી એને ઓપનરમાં નાખવા માટે તો કેટલા પોપટાઓ છે એ જમીનની અંદર જ એમને લઈ જતા, અને બીજા ઉંદર છે કે બીજા કીટકોથી એનો નાશ થતો, અન્ય રીતે આવી ઘણી બધી બાબતોથી એનો બગાડ થતો. જ્યારે અત્યારે એવા સાધનો છે કે તમે સરળતાથી ત્યાં ને ત્યાં દરેક પાક છે એ સીધો તમે એકત્ર સંગ્રહ કરી શકો છો. પછી ઇલેક્ટ્રિક કાપડે થ્રેસર, ટ્રેક્ટર, ટ્રેલર, એન્જિનની દવા છાંટવાના પંપ, આધુનિક યંત્રોની શોધ થઈ જેનાથી તમે તમારી મહેનત ઓછી થાય છે, કામ સારું થાય છે, તમારો સમય બચાવે છે, બગાડ અટકાવે છે અને તમે સારી રીતે છે એ પાક લઈ શકો છો. આ એક બાબત એવી છે કે જેનાથી પણ ઉત્પાદનમાં વધારો શક્ય બને છે. કારણ કે મેં તમને સમજાવ્યું એમ બિનજરૂરી કોઈ બગાડ જ નથી થવાનું ને. ક્યારેક એવું બને છે અત્યારે હવે આપણી સિઝનનું નક્કી નથી, ગમે ત્યારે વરસાદ હોય તો ખેડૂતનો પાક છે એ ખેતરમાં પડ્યો છે અને હજી એને આપણે ઓપનરમાં નાખીએ એ પહેલાં જો અહીંયા પલળી જાય, આવી ઘણી ઘટનાઓ બનતી હોય છે જેનાથી પાક નાશ પામે છે. પરંતુ એટલા યંત્રો આપણી પાસે હવે આધુનિક છે કે આપણે એને સીધો પાક છે એ લઈ શકીએ છીએ. જંતુનાશક દવાઓ આ ખૂબ જરૂરી છે. કારણ કે અમુક જો કોઈ આપણે કહીએ ને કે ભાઈ કપાસની અંદર આ પ્રકારનો રોગ આવી ગયો છે આ વખતે, એટલે કે એ પ્રકારની ઈયળો કે જે ખાઈ જાય છે પાકને નુકસાન કરે છે, તો જંતુનાશક દવાઓ એટલા પ્રકારની શોધાયેલી છે કે એનો ઉપયોગ કરવાથી આપણે પાકને નુકસાન થતું બગાડ થતું અટકાવી શકીએ છીએ અને ઉત્પાદન વધારી શકીએ છીએ. ત્યાર પછી છે ભૂમિ પરીક્ષણ. હવે જો આપણે ભારતનો ખેડૂત જે એક મોટા મોટી ભૂલ કરતો ને એ શું હતું? તો કે એની પાસે ખેતી ક્ષેત્રનું પૂરેપૂરું જ્ઞાન નહોતું કે ભાઈ કયા પ્રકારની જમીન માટે કયો પાક લેવો ઉત્તમ છે કે બરાબર છે. જમીનની ફળદ્રુપતા દરેક પાક માટે અલગ અલગ હોવી જરૂરી છે. હવે પણ બેઝિક નોલેજ જ નહોતું ખેડૂત પાસે કે મારે મારી જમીન છે એ કયા પાક માટે સૌથી વધુ અનુકૂળ છે, કે હું કયા પાકનું વાવેતર કરીશ તો એનું ઉત્પાદન મને વધુ પ્રાપ્ત થવાનું છે. તો આવા સમયે ખેડૂતને જો હવે એ સુવિધા પ્રાપ્ત કરાવવામાં આવે, એટલે કે જમીન છે એનું સંરક્ષણ, એટલે કે કયા પ્રકારની જમીનમાં કયા પ્રકારનો પાક લેવો અનુકૂળ છે, આ બાબત પણ ટેકનોલોજીને આભારી છે. અને એનાથી હવે ખેડૂત છે એ પોતાની જમીનને ઓળખે છે, એની ફળદ્રુપતાને જાણે છે અને એ પ્રમાણે ત્યાં પાકનું વાવેતર કરે છે તો એ ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન મેળવી શકે છે. કારણ કે જે પ્રકારનું એને જોઈએ છે એ પ્રકારની જમીન છે એ પાક માટે અનુકૂળ હોય તો એ જરૂર કરતાં વધુ ઉત્પાદન આપતી હોય છે આપણે. તો આ રીતે ભૂમિ પરીક્ષણ પણ ખૂબ મહત્વની બાબત બને છે. અને ત્યાર પછી છે અન્ય ઉપાયો. અન્ય ઉપાયો આપણે મુખ્ય બે ઉપાયો જોયા, સંસ્થાકીય એટલે કે જેની અંદર આપણે ધિરાણ બાબતો છે ને કરવેરા બાબત છે આ બધી બાબતોની ચર્ચા કરી, ટેકનોલોજીકલ બાબતોની અંદર આપણે બિયારણો, ખાતર, સાધનો આનો આપણે ચર્ચા કરી. અન્ય ઉપાયો છે એની અંદર કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવાની છે? તો કે કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને શિક્ષિત કરવા અથવા ખેતીની નવીન પ્રકારની પદ્ધતિઓથી માહિતગાર કરવાથી ખેડૂતની કાર્યપ્રણાલીમાં ફેરફાર થાય છે. મેં તમને હમણાં કહ્યું ને કે આપણે ભારતનો ખેડૂત છે એ ખેતી તો કરે જ છે, પરંતુ એ ખેતી બાબતે એને શિક્ષિત કરવો ખૂબ જરૂરી છે. ખેતી ક્ષેત્રે કેટલી નવીનતા લાવી શકાય, કઈ કઈ બાબતો અપનાવી શકાય, આ બધી બાબતોથી એને માહિતગાર કરવો ખૂબ જરૂરી છે. વર્તમાન સ્થિતિમાં ઘણા બધા એવા ખેડૂતો છે જે આ બધી પદ્ધતિઓને સાથે રાખીને ખેતી કરે છે અને મબલક ઉત્પાદન મેળવે છે. આ બધી બાબતોથી માહિતગાર પણ છે અને એક એક જેમ ડોક્ટર, વકીલ કે કોઈ
ચાર્ટર્ડ એકાઉન્ટ છે એને વ્યવસાયને જેટલું માન આપે છે અને જેટલા વ્યવસાયમાં પોતે ઈ બાબતેથી ડિગ્રી મેળવીને જ્ઞાત થાય છે, એમ અત્યારે કૃષિ ક્ષેત્રમાં પણ ખેડૂત છે ઈ આ બાબતોથી અપડેટ થાય છે, આ બાબતની ડિગ્રી પણ મેળવે છે કૃષિ ક્ષેત્રની, અને પછી પદ્ધતિસર એનું શિક્ષણ મેળવીને ખેતી કરે છે તો ખૂબ બધું ઉત્પાદન મેળવી શકે છે. તો આપણે અન્ય ઉપાયોની અંદર આ બાબત કરીએ કે અત્યારે વિદ્યાર્થી જ્યારે ડોક્ટર કે એન્જિનિયરિંગ લાઈનમાં જોડાય છે એની સાથે સાથે એવું પણ વિચારે કે મારે કૃષિ ક્ષેત્ર લાઈનમાં જવું છે, કારણ કે અહીંયા પણ એક મોટામાં મોટો આવકનો સ્ત્રોત છે અને હું આ ક્ષેત્રમાં જઈને પણ સારી આવક મેળવી શકીશ, આ ભાવના આપણે વિદ્યાર્થીની માનસની અંદર દાખલ કરી શકીએ ને તો આપણે કૃષિ ક્ષેત્રે અત્યારે ફરીથી આપણે હરિયાળી ક્રાંતિનું તો આપણે કહ્યું હતું પરંતુ અત્યારે પાછી મોટી ક્રાંતિ લાવી શકીએ કે એક વિદ્યાર્થી મગજમાં જે એમ જ હોય કે ડોક્ટર કે એન્જિનિયર બની થવાથી જ આપણે માન સન્માન અને આવક પ્રાપ્ત કરી શકીએ તો એ વસ્તુ ખોટી છે. કૃષિ ક્ષેત્રે જો આપણે યોગ્ય રીતે શિક્ષણ મેળવીએ અને પદ્ધતિસર આપણે ખેતી કરીએ તો ત્યાં પણ મબલક ઉત્પાદન અને આવક મેળવી શકીએ છીએ. ઘણા બધા સંશોધનો ખેતી આધારિત કેટલા બધા બીજા વ્યવસાયો, પશુપાલન, મરઘા બતકાઓ છે, ફૂડ પ્રોસેસિંગ કાર્યો, જંગલ જેવા સંશોધનોનો વ્યાપક ઉપયોગથી પણ આપણે ખેતી ક્ષેત્ર પરનું ભારણ ઘટે છે અને આપણે ખેતી ક્ષેત્રની ખરેખર જે આવક ઊભી કરવી જોઈએ એ કરી શકીએ છીએ. કારણ કે મેં તમને કહ્યું હતું ને પ્રચ્છન્ન બેકારી, જેટલા લોકો કામ કરે છે એની જરૂર છે એની કરતાં વધુ કામ કરે છે, પરિણામે ખેતી ક્ષેત્રની આવક દેખાતી નથી અને ખેડૂત નિરાશ થાય છે. પરંતુ આપણે ખેતી સંલગ્ન બીજા એવા વ્યવસાયોની પણ સાથે સાથે આપણે રોજગારી ઊભી કરીએ કે જેથી ખેતી ક્ષેત્રની અંદર માપસરની વ્યક્તિઓ જ રહે અને એને આવક દેખાય, અને આવક જ્યારે તમને વળતર દેખાય છે, ઉપજે છે, તો તમને એની અંદર વધુ ને વધુ ઉત્પાદન મેળવવાનો રસ પણ જાગૃત થાય છે અને ઉત્પાદન મેળવો છો. ત્યાર પછી આપણો મુખ્ય છે આધુનિક ખેતી. આપણો 8.5 મુદ્દો છે આધુનિક ખેતી. આધુનિક ખેતીની અંદર આપણે પરંપરાગત જે ખેતી કરતા હતા એની અંદર આપણે સાદું ખાતર, સાદું બિયારણ, બધી આ બધી વસ્તુનો ઉપયોગ કરતા હતા. જ્યારે આધુનિક ખેતીની અંદર આપણે અત્યારે ટેકનોલોજીકલ બાબતોને આધારિત જે સુધારેલા બિયારણો છે, જંતુનાશક દવાઓ છે, રાસાયણિક ખાતરો છે, અદ્યતન યંત્રો છે, આ બધી વસ્તુનો ઉપયોગ કરી અને આપણે ખેતી કરીએ છીએ. મેં જે હમણાં જ કીધું કે ખેતી ક્ષેત્ર બાબતથી શિક્ષિત કરી અને જો ખેતી કરવામાં આવે એની નવીનતમ બાબતો, નવા નવા સંશોધનો, ભૂમિ પરીક્ષણ, આ બધી બાબતોનો ઉપયોગ કરી અને જે ખેતી કરવામાં આવે છે આધુનિક ખેતીની અંદર સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી 8.5.1 મુદ્દો આપણો છે હરિયાળી ક્રાંતિ. હરિયાળી ક્રાંતિ વર્ષ 1960-61માં ખેતી ક્ષેત્રે નવી ટેકનોલોજીનો ભારત માત્ર 7 જિલ્લાઓની અંદર, યાદ રાખજો 60-61માં માત્ર 7 જિલ્લાઓમાં પાયલટ પ્રોજેક્ટ રૂપે આપવામાં આવ્યો હતો. કારણ કે કોઈ પણ નવી વસ્તુ છે ને એ અપ્લાય એક સાથે બધા જ એકમ ઉપર કરવામાં આવતી નથી, પરંતુ એની અંદરથી અમુક નમૂનાઓ આપણે કહીએ ને પૂરેપૂરું નિદર્શન લેવામાં આવે છે, એક સાથે આખી સમષ્ટિને આપવામાં આવતું નથી, અમુક નિદર્શન. એટલે અહીંયા 7 જિલ્લાઓ પર આ પાયલોટ પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો, IADP ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચર ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ, એટલે કે સઘન ખેતીનો કાર્ય સ્વરૂપે ઓળખાયો. સમય જતા તેની અદ્ભુત સફળતાને કારણે આખા દેશ પર લાગુ પાડવામાં આવ્યું ત્યારે તેને HYVP હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ, એટલે કે ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ નામથી ઓળખાયો, જેને આપણે હરિયાળી ક્રાંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત તેને આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ અથવા બિયારણ ખાતર પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવ્યો. ઘણા બધા નામ આપવામાં આવ્યા એને, પણ આપણે મોસ્ટ ઓફ એને ક્યાં નામથી ઓળખીએ છીએ? હરિયાળી ક્રાંતિથી. 60-61ની અંદર પાયલોટ પ્રોજેક્ટ તરીકે 7 જિલ્લાઓમાં આની અપ્લાય કરવામાં આવ્યો હતો, જ્યાં આપણે આ વસ્તુ ધરેલા બિયારણો, ખાતરો, દવાઓ, પદ્ધતિઓ, દરેક વસ્તુનો, સિંચાઈની સગવડ, આ બધી વસ્તુનો ઉપયોગ કરવાથી એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો અને જોવામાં આવ્યો. આપણે કહીને પ્રયોગ કરીએ છીએ અને પછી એનું આપણને શું સાબિતી પ્રાપ્ત થાય છે એ બાબતની અહીંયા ચર્ચા કરવામાં આવી અને આખો પ્રોજેક્ટ છે અમલ મૂકવામાં આવ્યો. અમલમાં મૂક્યો પછી એને ખૂબ સફળતા મળી અને એને વિવિધ પ્રકારના નામ આપવામાં આવ્યા કે કયા કારણે આ પ્રોગ્રામ સફળ થયો. કોઈ બિયારણને
આપણે કહીએ તો ક્રેડિટ આપી કોઈએ તો દવાઓને આપી કોઈએ સઘન ખેત ઉત્પાદકતા એવું નામ આપ્યું પણ સૌથી આપણે જો જાણીતું અને ઓળખીતું અને ફેમસ હોય તો છે હરિયાળી ક્રાંતિ આપણે ઓળખીએ છીએ કે હરિયાળી ક્રાંતિ જો ટૂંકો પ્રશ્ન પૂછે ને વિદ્યાર્થીઓ તો પણ તમે આનો જવાબ આપી શકો કે ભાઈ હરિયાળી ક્રાંતિ એટલે શું તો હરિયાળી ક્રાંતિ એટલે કે ભાઈ સાયન્સ એક્સાઇટની અંદર એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે 7 જિલ્લાઓની અંદર આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી જેને વિવિધ પ્રકારના નામોથી ઓળખવામાં આવે છે ઉચ્ચ ઉત્પાદકતા આપતી જાતનો કાર્યક્રમ એટલે કે ભાઈ એની અંદર એવા એવા બિયારણોનો ઉપયોગ કર્યો હતો કે જે ખૂબ ઊંચા પ્રકારની મગફળીનું ઉત્પાદન તો થાય છે પણ એવી મગફળીના બિયારણનું આપણે ઉત્પાદન કરીએ અને પછી એનું આપણે વાવેતર કરીને સૌથી ઉચ્ચ ગુણવત્તાવાળી મગફળી આપણે ઉત્પાદન કરી કેરીની જાતો છે તો કેટલી બધી કેરીની જાતોનો વિકાસ કર્યો આપણે દિવસે દિવસે જોતા જઈએ કે આપણને એક ને એક જે સામાન્ય વસ્તુ હતી એની અંદર કેટલા પ્રકારની વેરાયટીમાં વસ્તુઓ જોવા મળે છે તો આ બધું શેને આભારી છે તો કે સતત થતા ટેકનોલોજીકલ સુધારાઓને આધારિત છે હવે ત્યાર પછીનો મુદ્દો આપણે પછી જોઈશું થેન્ક યુ